નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીવાર મળીએ છીએ ધોરણ 11 સાયન્સ કેમિસ્ટ્રી બેઝિક કન્સેપ્ટ સાથે. છેલ્લા લેક્ચરમાં આપણે મોલર દળ અને મોલ સંકલ્પના એટલે કે કોઈ પણ સંયોજનમાં રહેલ તત્વોનું પરમાણુની સંખ્યા એવોગેડ્રો અંક એની ચર્ચા કરી. આજે આપણે એક નવા ટોપિકની ચર્ચા કરવા જઈએ છીએ, જે ટોપિક છે બંધારણીય તત્વોની ટકાવારી. વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ હશે કે આપણી પાસે કોઈ પણ સંયોજન હશે, દાખલા તરીકે ચોકની અંદર રહેલા તત્વો ને આ તત્વોની અંદર ઈ પરમાણુનું ટકાવાર પ્રમાણ કેટલું હશે એની ગણતરી કરવા માટે આપણે થિયરીની પહેલા ચર્ચા કરવી પડશે. એકદમ બેઝિક માહિતી છે, જે તમને ભવિષ્યમાં એટલે કે ધોરણ 11-12 સાયન્સમાં સંયોજનોના આણ્વિય સૂત્ર અને તેના ટકાવારની ગણતરીમાં ખૂબ મદદરૂપ થશે. શું છે તત્વોની ટકાવારી શોધવા માટેનું સમીકરણ અથવા સૂત્ર અને એની થિયરી? તો વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ છે કોઈ પણ સંયોજન હશે, એ સંયોજન બે કે તેથી વધુ તત્વોના મિશ્રણથી બનેલું હોય. દાખલા તરીકે આપણે H2O, તો H2O એક સંયોજન છે, પણ એના તત્વો કયા કયા થશે વિદ્યાર્થી મિત્રો? તો તત્વો થશે હાઇડ્રોજન અને ઓક્સિજન. આ બે તત્વોના મિશ્રણથી એક સંયોજનની રચના થાય. તો બે કે તેથી વધુ તત્વોના મિશ્રણથી સંયોજન બને છે, અને આ સંયોજનમાં રહેલા તત્વોનું પ્રમાણ તે સંયોજનના દળના ચોક્કસ પ્રમાણમાં હોય. ફરીવાર બોલું છું, બે કે તેથી વધુ તત્વોના મિશ્રણથી સંયોજન બને, અને આ સંયોજનમાં રહેલા તત્વોનું પ્રમાણ તે સંયોજનના દળના ચોક્કસ પ્રમાણમાં હોય. હવે જો વિદ્યાર્થી મિત્રો આપણી પાસે એનું આણ્વિય સૂત્ર હોય, દાખલા તરીકે H2O એનું એક આણ્વિય સૂત્ર છે પાણીનું, બરાબર? તો H2O નું આણ્વિય સૂત્ર જો આપણે જાણતા હોઈએ, H2O, બરાબર, તો એના ઉપરથી પાણીમાં એટલે કે H2O માં રહેલા હાઇડ્રોજન અને ઓક્સિજનનું ટકાવાર પ્રમાણ એટલે H2O માં કેટલા ટકા ઓક્સિજન હશે અને કેટલા ટકા હાઇડ્રોજન હશે એની ગણતરી કરી શકીએ. આનાથી ઉલટું પણ વિચારી શકાય. જો આપણને જે તે તત્વોના ટકાવાર પ્રમાણ આપેલા હોય, દાખલા તરીકે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન, ક્લોરીન, ઘણા બધા, તો આવા અલગ અલગ તત્વોનું ટકાવાર પ્રમાણ જો આપણને આપેલું હોય, તો એના ઉપરથી આપણે આણ્વિય સૂત્ર પણ બનાવી શકીએ. બે વસ્તુ એકબીજાની વિરુદ્ધ થાય છે વિદ્યાર્થી મિત્રો. આણ્વિય સૂત્ર ઉપરથી ટકાવાર પ્રમાણ અને ટકાવાર પ્રમાણ ઉપરથી આણ્વિય સૂત્ર પણ મેળવી શકાય છે. અહીંયા આજે આપણે જે ચર્ચા કરવાના છીએ એ આણ્વિય સૂત્ર ઉપરથી ટકાવાર પ્રમાણ, તત્વોનું ટકાવાર પ્રમાણ કઈ રીતના શોધી શકાય, વ્યાખ્યાની ઉપર ચર્ચા કરીશ. ધ્યાન રાખજો, બે કે તેથી વધુ તત્વોથી સંયોજન બનેલું હોય ત્યારે સંયોજનમાં રહેલા તત્વોનું પ્રમાણ તેમના એટલે સંયોજનના દળના ચોક્કસ પ્રમાણમાં હોય છે. જો આણ્વિય સૂત્ર જાણતા હોય તો તેનું ટકાવાર દળ શોધી શકાય છે. જો આપણે આણ્વિય સૂત્ર જાણતા હોઈએ તો તેનું ટકાવાર પ્રમાણ શોધી શકાય છે. એનાથી ઉલટું, અને ટકાવાર દળ પરથી આણ્વિય સૂત્ર પણ જાણી શકાય છે. આણ્વિય સૂત્ર ઉપરથી ટકાવાર પ્રમાણ અને ટકાવાર પ્રમાણ ઉપરથી આણ્વિય સૂત્ર. તો ટકાવાર પ્રમાણ શોધવા માટેનું સૂત્ર શું? તો કે તત્વોનું ટકાવાર પ્રમાણ અથવા ટકાવાર દળ બરાબર તત્વોનું દળ, પરમાણ્વીય દળ જેને આપણે કહીએ છીએ, તત્વોનું દળ એને ગુણ્યા 100 ભાગ્યા જે તે સંયોજનનું આણ્વિય દળ. ફરીવાર એકવાર સૂત્રની ચર્ચા કરું છું. તત્વોનું ટકાવાર દળ એટલે સૂત્ર શું? તો કે જે તે તત્વોનું દળ, દાખલા તરીકે આપણે કાર્બનનું ટકાવાર પ્રમાણ શોધવું હોય તો કાર્બન તત્વોનું પરમાણ્વીય દળ એને ગુણ્યા 100, અને જે તે આપણને આણ્વિય સૂત્ર આપેલું હશે એ આણ્વિય સૂત્ર ઉપરથી એનું આણ્વિય દળ કેટલું છે, આ બંનેના ગુણોત્તર ઉપરથી આપણે જે તે તત્વોનું ટકાવાર પ્રમાણ
શોધી શકાય છે. ઉદાહરણ તરીકે આપણે લેશું H2O માં રહેલા તત્વોનું ટકાવાર દળ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો આપણને ખ્યાલ જ છે H2O જેની અંદર બે હાઇડ્રોજન એક ઓક્સિજન હશે. તો હાઇડ્રોજનનું પરમાણુય દળ વિદ્યાર્થી મિત્રો કેટલું છે? તો કે 1 ગ્રામ પ્રતિ મોલ. ઓક્સિજનનું પરમાણુય દળ કેટલું છે? તો કે 16 ગ્રામ પ્રતિ મોલ. તો H2O નું આણ્વિય દળ વિદ્યાર્થી મિત્રો કેટલું થશે? તો H2O માં 2H એટલે 2 ગુણ્યા 1 વત્તા 16. 2 ગુણ્યા 1 વત્તા 16 એટલે H2O નું આણ્વિય દળ વિદ્યાર્થી મિત્રો આપણને કેટલું મળે છે? તો કે 16 ગ્રામ પ્રતિ મોલ. હવે આપણે આની અંદર બે પ્રકારના તત્વો રહેલા છે, એક હાઇડ્રોજન અને એક ઓક્સિજન. તો પહેલા આપણે હાઇડ્રોજનનું ટકાવાર પ્રમાણ શોધવાનો પ્રયત્ન કરીએ. તો હાઇડ્રોજનનું ટકાવાર પ્રમાણ માટેનું સૂત્ર લાગુ પાડીએ તો તત્વોનું પરમાણુય દળ ગુણ્યા 100. તો હાઇડ્રોજનનું પરમાણુય દળ કેટલું હતું? 1 ગુણ્યા 100 અને એને ભાગ્યા કેટલું થશે? તો કે આણ્વિય દળ. તો આણ્વિય દળ આપણને કેટલું મળ્યું હતું? 18. પણ અહીંયા તમે જોશો આગળ ગુણ્યા 2 કરેલા છે. આ 2 શું કામ? તો કે તત્વોની સંખ્યા. તો H2O હાઇડ્રોજન કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 2. તો 2 ગુણ્યા 1 ગુણ્યા 100 ભાગ્યા 18 એટલે આપણને જવાબ મળે છે 11.11%. સેમ આવી રીતના આપણે ઓક્સિજનનું ટકાવાર પ્રમાણ શોધવું હોય તો ઓક્સિજનનું ટકાવાર માટે શું કરશું? આ સૂત્રમાં કિંમત મૂકીએ. ઓક્સિજન તત્વનું પરમાણુય દળ ગુણ્યા 100 ભાગ્યા સંયોજનનું આણ્વિય દળ. તો ઓક્સિજનનું પરમાણુય દળ કેટલું હતું? 16. એને ગુણ્યા 100 અને એને ભાગ્યા તો કે સંયોજનનું આણ્વિય દળ તો કે 18. તો કેટલો જવાબ મળે છે? 88.82%. હાઇડ્રોજન કેટલા ટકા હતું? 11.11%. તો વિદ્યાર્થી મિત્રો આના ઉપરથી આપણી પાસે સરસ માહિતી આવી ગઈ કે પાણીની અંદર કેટલા ટકા હાઇડ્રોજન હોય, કેટલા ટકા ઓક્સિજન હોય. તો હાઇડ્રોજન કેટલા ટકા હોય છે? 11.11%. ઓક્સિજન કેટલા ટકા હોય છે? 88.89%. વિદ્યાર્થી મિત્રો H2O માં શેનું પ્રમાણ વધારે જોવા મળ્યું? તો કે ઓક્સિજનનું. તો વિદ્યાર્થી મિત્રો તમે ઘણી જગ્યાએ એક મુદ્દાની ચર્ચા અથવા એક જગ્યાએ તમે સાઇન બોર્ડ જોયેલું હશે, ફાયર એક્ઝોસ્ટ, જે લાલ ટાંકી આવે છે. એ લાલ ટાંકીની અંદર આગ ઓલવવા માટે આપણે જનરલી કોનો ઉપયોગ કરીએ છીએ? પાણી. આગ ઓલવવા માટે આપણે પાણીની ડોલનો છંટકાવ કરીએ છીએ જેથી આગ શાંત પડી જાય. પણ અમુક પ્રકારની જે આગ લાગેલી હોય, દાખલા તરીકે સોલવન્ટની આગ, પેટ્રોલ ડીઝલથી જે આગ લાગી હોય, શોર્ટ સર્કિટ વાળી આગ, તો ત્યાં આપણે પાણીનો ઉપયોગ કરી શકતા નથી. શું કામ? કારણ કે પાણીની અંદર કોનું પ્રમાણ વધારે છે? તો કે ઓક્સિજનનું. હવે ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય તો વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ 8, 9 અને 10 ની અંદર એક ટોપિકની ચર્ચા કરી ગયા છો. ઓક્સિજન છે એ અગ્નિને સપોર્ટ કરે છે, આગને સપોર્ટ કરે છે. સપોર્ટ મીન્સ એને ફેલાવવા માટેની પ્રેરણા આપે છે. હવે જો આપણે આવી આગની અંદર પાણીનો ઉપયોગ કરીએ તો એ આગ વધારે ફેલાય છે. અને એ આપણે શેના આધારે કહી શકાય? તો કે ટકાવાર પ્રમાણ ઉપરથી આપણને ખબર પડી કે ભાઈ પાણીની અંદર તો 88.89% જેટલો ઓક્સિજન છે. બીજું ઉદાહરણ લઈએ, C2H5OH. શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? આને ઇથેનોલ. તો કે ઇથેનોલમાં તત્વોનું ટકાવાર દળ કેટલું હશે? તો વિદ્યાર્થી મિત્રો આપણે ફરીવાર કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન. તો કે કાર્બનનું પરમાણુય દળ કેટલું? તો કે 12 ગ્રામ પ્રતિ મોલ. હાઇડ્રોજનનું પરમાણુય દળ તો કે 1 ગ્રામ પ્રતિ મોલ. ઓક્સિજનનું પરમાણુય દળ તો કે 16 ગ્રામ પ્રતિ મોલ. હવે આ બધા ઉપરથી પહેલા આપણે શું નક્કી કર્યું હતું? આણ્વિય દળ. તો આણ્વિય દળ નક્કી કરવા માટે શું કરવું પડશે? 2 ગુણ્યા કાર્બનનું પરમાણુય દળ. તો 2 ગુણ્યા કાર્બનનું પરમાણુય દળ. હાઇડ્રોજન કેટલા છે? તો 5 અને 6. 6
ગુણ્યા હાઇડ્રોજનનું પરમાણુય દળ વત્તા ઓક્સિજન એટલે કે 16 તો આના ઉપરથી આપણને ઇથેનોલનું આણ્વિય દળ કેટલું મળે છે વિદ્યાર્થી મિત્રો તો કે 46 ગ્રામ પ્રતિ મોલ હવે આપણને એક જવાબ મળી ગયો આણ્વિય દળ હવે આ આણ્વિય દળ ઉપરથી આપણે હાઇડ્રોજન ઓક્સિજન અને કાર્બનનું ટકાવાર પ્રમાણ શોધીશું તો કે હાઇડ્રોજનનું ટકાવાર પ્રમાણ શોધવું હોય તો વિદ્યાર્થી મિત્રો કઈ રીતના હાઇડ્રોજનનું પરમાણુય દળ ગુણ્યા 100 હાઇડ્રોજનનું પરમાણુય દળ 1 હાઇડ્રોજન કેટલા છે તત્વોની સંખ્યા 6 તો કે 6 ગુણ્યા 1 100 ભાગ્યા 46 ક્યાંથી આવ્યા તો કે આણ્વિય દળ તો એનો જવાબ આપણે લગભગ કેટલો મળે છે 13.04 ઓક્સિજન તો ઓક્સિજનનું પરમાણુય દળ તો કે 16 એને ગુણ્યા 100 ભાગ્યા 46 એટલે આપણને એનો જવાબ કેટલો મળે છે કે લગભગ 34.78 અને કાર્બન તો કાર્બન કેટલા હતા વિદ્યાર્થી મિત્રો 2 તો કે 2 ગુણ્યા 12 શેના ઉપરથી આવ્યા તો કે કાર્બનનું પરમાણુય દળ એને ગુણ્યા 100 ભાગ્યા 46 તો લગભગ ઈ જવાબ મળે છે 52.17%. તો વિદ્યાર્થી મિત્રો બંધારણીય તત્વોની ટકાવારી એના આધારે આપણે સરળતાથી જે તે આણ્વિય સૂત્ર ઉપરથી તે તત્વોનું સંયોજનમાં ટકાવાર પ્રમાણ કેટલું હશે સરળતાથી શોધી શકાય. તમારા માટે ઘરે પ્રેક્ટિસ કરવા માટે હું એક ઉદાહરણ લખું છું. C6H6 શું કહેશો આને બેન્ઝીન. બેન્ઝીનમાં રહેલા તત્વોની ટકાવાર પ્રમાણ શોધો. આના જેવું હજી એક ઉદાહરણ લખી શકાય C12H22O11 આની અંદર પણ ટકાવાર આ એક પ્રકારનો સેકેરાઇડ છે. સેકેરાઇડનું પ્રમાણ કેટલું સેકેરાઇડમાં કાર્બન હાઇડ્રોજન ઓક્સિજનનું ટકાવાર પ્રમાણ કેટલું એના જેવું C6H12O6 આ તમારા માટે જાણીતું. ગ્લુકોઝ તો ગ્લુકોઝમાં કાર્બન હાઇડ્રોજન અને ઓક્સિજનનું ટકાવાર પ્રમાણ કેટલું છે ઈ આ ગણતરી આધારે સરળતાથી શોધી શકાય. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે જે ચર્ચા કરી તત્વોની ટકાવાર ગણતરી કઈ રીતના કરી શકાય એના 2-3 એક્ઝામ્પલ પણ જોયા. તમને હોમવર્ક માટે પણ હું 1-2 એક્ઝામ્પલ આપું છું. પ્રેક્ટિસ કરજો. જવાબ મળે એ કોમેન્ટ બોક્સમાં લખજો. કઈ ડાઉટ લાગે તો તમે મને કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછી શકો છો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બીજા બેઝિક કન્સેપ્ટની ચર્ચા કરશું જે તમને વધારે આગળમાં એટલે કે 12 સાયન્સ અને 11 સાયન્સમાં ફાયદાકારક થશે. વિદ્યાર્થી મિત્રો જે અત્યારની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે તમારે બધાની હેલ્થની ખૂબ જાળવણી કરવી પડશે. વડીલોને પણ સાચવવા પડશે. તો ઘરે રહીએ, સ્વસ્થ રહીએ, વડીલોને સાચવીએ. થેન્ક યુ.